શિયાળામાં નાના બાળકોને શરદી ઉધરસ અને કફની તકલીફ વારંવાર થતી હોય છે. આવામાં તુરંત ડૉક્ટર પાસે જઈ ડૉક્ટર એલોપેથી મેડિસિન આપે કાં પછી નેબ્યુલાઇઝર આપી દે છે. પરંતુ જો શરદી કફની શરૂઆત જ હોય અને અમુક સરળ ઘરગથ્થુ ઉપાય કરવાથી જો એમાં રાહત થતી હોય તો શા માટે ન કરવા જોઈએ આવા ઉપાયો? ચાલો જાણીએ. પહેલું છે આયુર્વેદિક રોલોન, કે જેના કન્ટેન્ટ છે કપૂર, નીલગિરી, ફુદીનો, તુલસી. આ રોલોન ઘોડિયાની આજુબાજુ, બાળકના ઓઢવાની ચાદરમાં અને બાળકના કપડામાં રાત્રે લગાડી દેવાનું હોય છે. નાક બંધ હોવાથી બાળકને ઊંઘ નથી આવતી, સતત શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને રડ્યા રાખે છે. આ રોલોન લગાવવાથી નાક ખુલ્લું રહે છે, ગળામાં રાહત રહે છે અને ઊંઘ પણ સારી આવે. બીજું, સરસિયા તેલની અંદર અજમો અને લસણ નાખી ખૂબ ઉકાળવાનું. એ નવસેકા તેલનું માલિશ છાતીમાં, પીઠ પાછળ, હાથ પગના તળિયામાં માલિશ કરવાથી બાળકને કફની અંદર ખૂબ જ રાહત રહે છે. ત્રીજું, અજમાને તાવડીમાં શેકી અને એ અજમાને સાદા સુતરાઉ કાપડની અંદર બાંધી પોટલી બનાવી એ પોટલી ગળે બાંધી રાખવાની. ચોથું, નાગરવેલના પાન લઈ સાફ કરી નવસેકા ગરમ કરી એને છાતી પર, પીઠ પાછળ બાંધી અને સાદા સુતરાઉ કપડાથી ગરમ શેક કરવો. પાંચમું, હળદર, તુલસી અને સૂંઠવાળું ઉકાળેલું પાણી આખા દિવસ દરમિયાન ક્યારેક ક્યારેક થોડું થોડું પીવડાવી દેવું. છઠ્ઠું, સીતોપલાદીને મધ સાથે મેળવી મલમ જેવું બનાવી અને આખો દિવસ ચાટવા માટે આપી દેવું. એ સીતોપલાદીને તમે ખજૂર પાકમાં નાખી અને એ પણ આપી શકો છો.